હાય ફ્રેન્ડ્સ, મહાશિવરાત્રિ ઉપર કોઈ ડિફરન્ટ કંઈક ફરાળી વાનગીના સર્ચમાં હો તો આ એક બેસ્ટ ઓપ્શન છે. જી નહીં, સાબુદાણાની ખીચડી નહીં. જુઓ શું છે. અડધી વાટકી સાબુદાણા 3 વખત પાણીથી વોશ કરી એક્સ્ટ્રા પાણી કાઢી અડધી વાટકી જેટલું પાણી એડ કરી પલાળી લેવાના છે. અહીંયા તમે 4 થી 5 કલાક પલાળીને રાખી શકો છો. અહીંયા હું આ સવારે વાનગી બનાવી રહી છું એટલે ઓવરનાઇટ મેં પલાળી લીધા છે. જો એકદમ પલળીને સરસ સાબુદાણા સોફ્ટ થઈ ગયા છે. અડધી વાટકી સાબુદાણા હતા તો પલાળવામાં અડધી વાટકી જ પાણી લેવાનું, વધારે પાણી નહીં લેવાનું, નહીં તો સાબુદાણા આટલા સરસ ખીલેલા છૂટા મોતીના દાણા જેવા તૈયાર નહીં થાય. એકદમ સરસ મોતીની જેમ ખીલેલા સાબુદાણા અહીંયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. આ રેસીપી ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે જો સાબુદાણાની આપણી તૈયારી હોય તો. હવે 1 વાટકી રાજગરાનો લોટ એડ કરીશું. 1 ટીસ્પૂન મીઠું, 3 ટેબલસ્પૂન ફ્રેશ લીલા ધાણા, વધારે ઓછા તમે કરી શકો છો. 1 ટીસ્પૂન આખું જીરું, 1 ટીસ્પૂન લવિંગિયા મરચાં તીખા મેં વાટીને લીધા છે, 1 ટીસ્પૂન મીન્સ 4 નંગ જેટલા, અને ચપટી હળદર. જે વસ્તુ ના ખાતા હોય એ સ્કીપ કરી દેવાનું, ફરાળમાં ના ખાતા હોય એ તમારે સ્કીપ કરી દેવાનું. સારી રીતે મિક્સ કરી લઈએ. અને હળદર આપણે ચપટીક જ લીધી છે, વધારે નહીં લેવાની. અને 2 નંગ નાની સાઈઝના બટાકા બાફેલા છોલી અને સ્મેશ કરીને મેં લીધા છે, એડ કરી લઈશું. ફરી હું તમને, જો તમે ગ્રામથી લેતા હોય તો માપ કહી દઉં. 100 ગ્રામ સાબુદાણા, 50 ગ્રામ બટાકા અને 150 ગ્રામ જેટલો રાજગરાનો લોટ રહેશે. આપણે અહીંયા વાટકીનું માપ લીધું હતું એટલે આપણે એ પ્રમાણે બટાકા નાની સાઈઝના 2 નંગ લીધા. એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પ્રેસ કરતા જવાનું, મિક્સ કરતું જવાનું. જો એકદમ સરસ એનાથી જ લોટ બંધાઈ ગયો છે, પાણી એડ નથી થયું. હવે 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરી અને લોટને કૂણવી લઈએ. અને આ લોટને રેસ્ટ પણ નથી આપવાનો, એકદમ ફટાફટ આ વાનગી તૈયાર થઈ જાય છે. હવે થોડો તેલવાળો હાથ કરી અને મોટી સાઈઝનો લુઓ લઈશું. આ રીતે મોટી સાઈઝનો લુઓ કરી અને આપણે રાજગરાના લોટનું અટામણ લઈશું. પહેલાં તો પાટલીને તેલથી ગ્રીસ કરી લઈએ. રાજગરાના લોટનું અટામણ લઈ અને આપણે અહીંયા જાડી અને મોટી સાઈઝનો રોટલો વણવાનો છે. હલકા હાથે સરસ થોડો જાડો રાખવાનો. એટલે હવે અહીંયા એક વાટકીથી આ રીતે કટ મૂકી લઈશું. સાઈડમાંથી એક્સ્ટ્રા લોટ કાઢી નાખવાનો છે. આ રીતે બધી જ પૂરી મેં તૈયાર કરી લીધી છે. સાઈડમાં આ રીતે 4-5 પૂરી તૈયાર કરતું જવાનું છે. અને એક સાઈડ અહીંયા ગેસ ઓન કરીને તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ સારી રીતે ગરમ થાય પછી ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી અને આ પૂરીને તળી લેવાની છે. પૂરી અહીંયા ફેરવ નહીં કરવાની, થોડું હલકા હાથે આ રીતે ઝારાથી થોડું પ્રેસ કરશો એટલે પૂરી ફૂલશે. થોડી ફૂલે એટલે એને પલટાવી લેવાની, એટલે બીજી સાઈડથી પણ સરસ ફૂલીને તૈયાર થશે. એકદમ થોડી ક્રિસ્પી થાય એટલે કાઢી લઈશું. 4-5 વણી અને જાડી રાખશો તો આ રીતની પૂરી તૈયાર થશે. જો થોડી પાતળી પૂરી તૈયાર કરશો તો એ ફૂલશે નહીં. તમે જોઈ શકો છો એકદમ ફૂલેલી અને ટેસ્ટી અને એકદમ સોફ્ટ બને છે.
એવી આપણી રાજગરા બટાકાની ફરાળી પૂરી તૈયાર થઈ ગઈ છે. એને મેં દહીં સાથે સર્વ કરી છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. બાય બાય.